મૂલીના પરોઠા અને દહીં શિયાળાની સ્પેશિયલ વાનગી. ગ્રીન, રેડ અને વ્હાઇટનું કોમ્બિનેશન, સો ડિલિશિયસ લુક. હેલો, યુ મી એન્ડ રસોઈ મારી કુકિંગ ચેનલમાં વેલકમ. હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. આજે આપણે બનાવીશું મૂળાના પરોઠા. મૂળા તમને ખબર છે બહુ હેલ્ધી અને ફૂલ ઓફ ફાઈબર, વિટામિન સી, પોટેશિયમ હોય છે. અને મૂળા શિયાળામાં વધારે આવે. મૂળા બે ટાઈપના આવે, આવા વ્હાઈટ અને લાંબા, અને રેડ કલરના મૂળા પણ આવે કે જે થોડા ટૂંકા હોય હાઈટમાં. એટલે બે કોઈ પણ મૂળા સારા છે. અમે મૂળા તમને ખબર છે, મૂળા એસિડિટીમાં તમને બહુ હેલ્પફુલ છે. ગેસ થતો હોય તો ગેસ માટે, ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે ફૂલ ઓફ ફાઈબર, પોટેશિયમ, એટલે તમારું હાઈ બીપી, બ્લડ પ્રેશરને બધા કંટ્રોલ કરે. અને ઇન્ડિયામાં ખાસ તો કમળો થઈ ગયો હોય ને, તો ત્યારે તમે જે આ મૂળા હોય છે ને, મૂળાનો રસ પીવો, આનો જ્યુસ કાઢો. મૂળાના પત્તા પણ એટલા ઉપયોગી છે. એનો જ્યુસ પીવો, સાકર મિલાવીને, ખાંડ મિલાવીને, સવાર સાંજ એનો જો પીવો ને તો તમને બિલીરુબિનને એકદમ ઘટાડી દે છે અને તમારા રેડ બ્લડ સેલને વધારી દે છે. પણ આ મૂળાની માત્રા પણ નક્કી હોય છે. સારા એટલે ખાઓ એવું નહીં, અતિ સર્વત્ર વચ્ચે. મૂળા લગભગ 60 થી 100 ગ્રામની અંદર જો સવારમાં કે બપોરે ખવાય ને, રાત્રે નહીં ખાવાના. મૂળાના પરાઠા માટે મૂળા લીધા છે પત્તાવાળું, એટલે મેં થોડા પત્તા પણ કાપીને રાખી દીધા છે. મરચું પાવડર, લીલા મરચાં, આદુનો ટુકડો, આમચૂર પાવડર, અજમા અને જીરું, આખું જીરું, મીઠું અને થોડું સંચળ, કોથમીર. અને ઘઉંના લોટમાં બનાવશું એટલે ઘઉંનો લોટ, તેલ, મોણ નાખવા ચોળવવા માટે, અને પાણી. મેં મૂળો લીધો છે એને પહેલાં તો સરસ, મૂળા હંમેશા ફ્રેશ લેવાના. ફ્રેશ હોય ને તો ફૂલ ઓફ વોટરી હોય. આ રીતે એને છોલો. આ રીતે 2 મૂળા છોલાઈ ગયા છે. લગભગ આ મૂળા મારા પત્તા સાથેનું આનું વજન કરો ને તો 200 ગ્રામ જેટલા મૂળા હતા. પાંદડા કાપી નાખ્યા છે. હવે એને ગ્રેટ કરવાના છે, છીણ કરવાનું છે. મૂળાના પરોઠા માટે ઘણીવાર મને કહે છે મારી દીકરીઓ કે આંટી અમારા મૂળાના પરોઠા ફાટી જાય છે. તો એનું શું કારણ? તો હું તમને આજે ખાસ એની ટ્રિક્સ બતાવીશ. મૂળાના પરોઠામાં જો છીણ તમે બહુ લાંબુ કરો ને, જાડું, આ જે છીણી હોય છે, તો તમારા મૂળાના પરોઠા વણવામાં ફાટી જશે. અને નાનું કરશો તો બહુ વોટરી થઈ જશે, પાણી વધારે છૂટશે. એટલે મીડિયમ છીણી લેવાની છે અને એનું છીણ કરવાનું. છીણ હંમેશા મૂળો જાડો હોય ને તો આમ ઊભું કરવાનું, એટલે રેસા એના ટૂંકા પડે. આપણા બધા મૂળા છીણાઈ ગયા છે. આની અંદર અડધી ટીસ્પૂન મીઠું નાખી દો અને એને સારી રીતે મિક્સ કરો. અને આને તમે 5 મિનિટ રહેવા દેજો. એટલે એનું જે મીઠું નાખી અને આમે મૂળાનું પાણી હોય ને, મૂળા વોટરી હોય, એટલે એને 5 મિનિટ રહેવા દેજો. મીઠું ભેળવી અને 5 મિનિટ રહેવા દેવાના છે. મીઠું નાખ્યું આપણે અને 5 મિનિટ થઈ ગઈ. તમે જો આ રીતે પાણી એનું છૂટું પડી જાય, આ રીતે પાણી છૂટું પડે. તમે હાથેથી પણ આમ કરી શકો, તમારે કરવું હોય તો કરી શકો. બધું પાણી આ રીતે નિતારી નાખવાનું. પણ હું તમને ઇઝી રીત કહીશ. આપણે એક કપડું લેવાનું અને એની અંદર આ બધું જ નાખી દો. એકદમ ઇઝી રીત. ઘણીવાર હાથમાં જલન થાય કે તમને એવું થાય કે હું મારા હાથમાં મૂળાની સ્મેલ આવી જશે, તો આ રીતે તમે કરી શકો છો. તે કપડું આ રીતે બધું પાણી દો. કેટલું બધું પાણી નીકળે ને, એકદમ કરી નાખવાનું છે. એટલે પરોઠા તમારા એકદમ પાણી વગર ના થાય. અને આનું તમારું સ્ટફિંગ એકદમ મૂળાનું ભાજીનું શાક બને, મૂળાનું અથાણું બને, મૂળા સલાડમાં ખવાય, મૂળાના પરાઠા બને, મૂળા એમને કાચા પણ તમે તો મૂળાની અંદર ચટણીને મસાલો નાખીને આપે, એ પણ બહુ ફાઇન લાગે. આ રીતે આપણે બધું પાણી નીકળી ગયું. આ પાણી પણ તમને ફેંકવાનું નથી, ફૂલ ઓફ ન્યુટ્રિશન. મૂળાનો બધો જ રસ આમાં આવી ગયો છે. એટલે આ પાણીથી જ તમારે મૂળાના પરાઠાનો લોટ બાંધવાનો છે. એટલે એનો ટેસ્ટ પણ પરાઠામાં આવી જશે. એકદમ નિતારી દેવાનું છે.
અને મૂકી દો અને પાણીમાં લોટ બાંધો. મેં આ એક્સ્ટ્રા પાણી લીધું છે, પણ હું તમને બતાવીશ કે આ પાણી આપણું કેટલું છે. હું તમને બતાવીશ આ પાણી આપણું કેટલું છે. લગભગ 150 ml પાણી છે. એટલે આ જ પાણીથી તમારે લોટ બાંધવાનો છે. તમે ફેંકવો હોય તો ફેંકી શકો છો, પણ આમાં ફૂલ ઓફ ન્યુટ્રિશન છે. એટલે આપણે આ પાણીથી લોટ બાંધીશું. બાંધવા માટે મેં 1 કપ લોટ લીધો છે. આટલા મૂળા 150 થી 200 ગ્રામ મૂળામાં આટલો 1 કપ લોટ. એમાં આમાં જે છે ને સ્પૂન, એમાં મારું ટીસ્પૂનનું જ માપ છે, એટલે 2 ટીસ્પૂન ઓઇલ નાખવાનું છે. ઓઇલ આમાં બહુ જાજુ નથી નાખવાનું. મીઠું નાખવાનું નથી, કારણ કે આપણે મૂળામાં ઓલરેડી થોડું મીઠું નાખ્યું હતું ને, એટલે આ એના જ્યુસમાં મીઠું હશે. ઓઇલને સારી રીતે મિક્સ કરો અને લગભગ આમાં 1 કપમાં 100 ml પાણી જશે. રોટલી જેવો લોટ બાંધવાનો છે. થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો, જેથી એમાં લમ્સ ના રહે. તમને ઓછું પાણી નીકળ્યું હોય ને તો તમે પછી જરૂર પડે તો સાદું પાણી લઈ શકો છો. આ ટાઈપનો આપણો લોટ બંધાઈ ગયો. રોટલી જેવો, રોટલી કરતાં સેજ કઠણ રાખવાનો, એવો આ ટાઈપનો બાંધવાનો છે. પાણી હું તમને બતાવું. આપણો જે મૂળાનું જ્યુસ 150 ml હતું ને અમારું, તો આપણે એટલું થોડું વધ્યું છે. 150 mlમાં 1.5 ટેબલસ્પૂન જેટલું પાણી વધ્યું છે. ઓઇલ, ઉપરની બાજુ ઓઇલ નાખો, જેથી એની પરત ના જામી જાય. અને એને ઢાંકીને રેસ્ટ આપો 10 મિનિટનો. આપણે આ મૂળાનું જે છીણ છે ને એકદમ નીચોવીને કાઢી નાખ્યું, એને લઈએ. હવે એમાં સ્ટફિંગ માટેનો આપણે મસાલો કરીએ. આને તમે છૂટું પાડો, ઘણીવાર સારી બને. હવે આમાં મીઠું તો ઓલરેડી આપણે નાખેલું જ હતું, 1/2 ટીસ્પૂન. એટલે એ પાણી પણ નીકળી ગયું છે. એટલે હવે આમાં 1/2 ટીસ્પૂન તમે સંચળ નાખો, મીઠું નાખો. 5 ટીસ્પૂન મીઠું નાખો. અજમા 1/2 ટીસ્પૂન નાખો. અજમા મૂળામાં બહુ ફાઇન ટેસ્ટ લાગે, પણ અજમાને આ રીતે હાથથી મસળીને નાખવાના છે, એટલે એની ફ્લેવર ફાઇન આવે. અને એ જ રીતે જીરું પણ નાખો 1/2 ટીસ્પૂન. એને પણ આ રીતે મસળીને નાખો. આપણા લીલા મરચાં મેં કાપી નાખ્યા છે, તમે ક્રશ કરીને પણ નાખી શકો છો. એ નાખો. લીલા મરચાં 1 થી 1.5 ઇંચ આદું લીધું છે, એને આ રીતે છીણી નાખો. હવે મેઇન મસાલો આમચૂર પાવડર 1 ટીસ્પૂન નાખો. ચાટ મસાલો પણ નાખી શકો છો. જો તમે ચાટ મસાલો નાખતા હોય ને તો સંચળ પાવડર નહીં નાખવાનું, કારણ કે ચાટ મસાલામાં ટેસ્ટ આવી છે. અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર નાખો. આપણે કોથમીર બારીક કાપીને ધોઈને રાખી છે, એ પણ બહુ ફાઇન. આમાં વ્હાઈટ અને રેડ કલર, ગ્રીન કલર મસ્ત આવે. મેં મૂળાની ભાજી બારીક કાપી નાખી છે, એ પણ ધોઈને રાખી છે, એ પણ થોડી નાખો. અને બધાને સારી રીતે મિક્સ કરો. લોટને 10 મિનિટ થઈ ગઈ. હવે એને સારી રીતે ફરી મસળી નાખો. મૂલીના પરોઠા બહુ ટેસ્ટી લાગે. આમ જોઈએ ને તો કિંગ ઓફ ધી પરોઠા તો આલુ પરોઠા કહેવાય, પણ બીજા બધા પણ કેબેજ પરોઠા, મૂલી પરોઠા એ પણ એટલા જ સરસ લાગે. એટલે ક્યારેક ચેન્જ માટે અલગ અલગ બનાવવાના. રીતે થઈ ગયું. હવે એના નાના નાના લુવા કરી નાખો. તમને બતાવું આપણા કેટલા પરોઠા થશે. સાઈઝ તમને પસંદ પ્રમાણે તમે નાની મોટી કરી શકો છો. હા, 8 લુવા થયા. હવે એ જ રીતે આ જે મસાલો છે ને, તમને મૂળામાં મેં આપણે જે મીઠું પહેલાં નાખ્યું હતું, પછી સંચળને થોડું મીઠું નાખ્યું ને, કરવા હોય ને ત્યારે જ નાખ. મારે તો હમણાં જ કરવા છે, એટલે મેં હમણાં તમને નાખીને બતાવી દીધું. એના પણ આવી રીતે નાના નાના બોલ વાળી લો, એટલે એક સરખા માપના છે. પણ આપણા એક્ઝેક્ટ 8 થયા. 1 કપ લોટમાં 8 પરોઠા. અને મેં તમને માપ કીધું ને 150 થી 200 ગ્રામ મૂળા લો, તો એમાં પણ આપણા 8 આ રીતે લુવા થયા. નાની પૂરી જેવડી રોટલી વણીને પણ કરી શકો છો. અને તમે આ રીતે પણ લુવો ગોળ પેંડા જેવો લુવો કરીને આ રીતે તમે નીચેથી થોડું પતલું અને આ રીતે એની વાડકી જેવું બનાવો. આ બોલ જે છે ને એ આની અંદર મૂકી દો અને ખેંચી અને પછી બધું ઉપરથી
સ્ટફિંગ એકદમ ફિટ ભરાશે. આ રીતે બધા એક સાથે પણ કરી શકો છો. હું તમને હમણાં 2 કરીને બતાવું, પછી આપણે ગેસ ચાલુ કરશું. વાટકી જેવું બનાવો, અંદર સ્ટફિંગ પૂરું ભરવાનું, એટલે બધી બાજુથી એક સરખો લોટ રહેશે, પડ જાડું પાતળું નહીં થાય. હવે ગેસ કરો, બનાવવા માટે ગેસ કરો, પેન મૂકો. એ દરમિયાન તમે પેન ગરમ થઈને ત્યારે વળવાનું. ડસ્ટિંગ લો, એમાં લોટનો ડસ્ટિંગ ફૂલ લેવાનો, હળવા હાથે પ્રેસ કરો. પરોઠું વણાઈ ગયું છે, આપણું પેન પણ તપી ગયું છે. હવે ગેસને સ્લો કરો અને આ રીતે જે હોય ને એને ઊંધી, આ રીતે જે વણ્યું હોય ને એને આ રીતે ઊંધી નાખવાની. ઊંધી નાખી દો, ચડશે એટલે હું હમણાં તમને બતાવી દઈએ. બેન આપણે બીજું વણીએ. ડસ્ટિંગ ફૂલ લેવાનું છે. આપણું થઈ ગયું. એને પલટા. બટરમાં પણ કરી શકો, આપણે તેલમાં કરશું આજે. ગેસ થોડો ફાસ્ટ કરીએ. આ બાજુ પણ થઈ ગયું છે. ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને આ બાજુ પણ તેલ લગાડશું. મસ્ત પરોઠા દબાવો એટલે ફૂલશે, પાછા બેસી જશે. પણ ફૂલશે ને તો શું થશે કે એ વચ્ચેથી એકદમ ચડી જશે અને સાઈડમાંથી ક્રિસ્પી નહીં બને. એટલે તમારે સાઈડમાંથી દબાવતા દબાવતા પરોઠા બનાવવાના. ગેસને ધીમો કરો. પરોઠું થઈ ગયું. હવે આપણે બીજું નાખીએ. લાસ્ટ પરોઠો. આપણા બધા પરોઠા થઈ ગયા. લાસ્ટ આ રીતે એને પલટાવીને મૂકવાનું. ગેસ ફાસ્ટ કરો, લો ટુ હાઈ ફ્લેમ પર આને ચોળવવાના છે. બટરમાં પણ ચોળવો અને પરોઠા ઉપર પાછું ઘી લગાડીને પણ ખાઓ. મૂલીના પરોઠા, પંજાબી લોકો ઘી પણ આટલું ખાય. દહીં સાથે મૂળીના પરાઠા ખાય અને પાછું ઉપર પણ ઘી લગાવે. શું ટેસ્ટી લાગે. તમે જો ધીમે ધીમે ફૂલી રહ્યા છે. સાઈડમાંથી દબાવવાનું. છે ગેસ કરો બંધ. પરોઠા બધા રેડી. હવે એને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લો. આ રીતે મસ્ત મૂલીના પરોઠા, ઉપર ગ્રીન રેડ કલર. પૂરો વિડીયો જુઓ. મસાલાનું સાથે લોટ, મસાલા, તેલ, પાણીનું પરફેક્ટ માપ. દહીંની સાથે પરોઠા ખાશો, દહીં સાથે બહુ સરસ લાગે. દહીં, પરાઠા અને આ લીલા મરચાં, શું કોમ્બિનેશન છે. ડૉક્ટર સાહેબ જોશો મૂળીના પરોઠા. એ વિડીયો મૂળાના પરોઠા અને દહીં, હેલ્ધી શિયાળાની હેલ્ધી વાનગી મૂળાના પરોઠા. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસીપી ગમી ને તો ચાલો લાઈક કરો, શેર કરો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ લખો. મને બહુ મજા આવશે. નવી રેસીપી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ.